જૂનાગઢમાં દલિત યુવક સંજય સોલંકીના અપહરણ અને હત્યાના પ્રયાસનો બનાવ જે બન્યો હતો, આ ચર્ચાસ્પદ કેસમાં ગોંડલના ધારાસભ્યના દીકરા ગણેશ ગોંડલ જાડેજા સહિત 11 આરોપી છે એને પોલીસે એ સમયે પકડી લીધા છે. અને આ ચકચારી કેસને લઈને વધુ એક અપડેટ સામે આવી છે, એની વાત કરીએ આ વિડીયોમાં. 30 મેના રોજ જૂનાગઢમાં NSUIના પ્રમુખ સંજય સોલંકી સાથે જૂનાગઢમાં વાહન ચલાવવા જેવી સામાન્ય બાબતે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલથી જાણીતા ગણેશ જાડેજા અને તેના સાગરીતોએ સંજય સાથે મારામારી કરી હતી. તેનું અપહરણ કરી ગયા હતા, ગોંડલ લઈ ગયા હતા, સંજયને ઢોરમાર માર્યો હતો, બાદમાં વિડીયો બનાવવામાં આવ્યો હતો. આ મામલે ગણેશ જાડેજા સહિત 11 આરોપી સામે અપહરણ, મારામારી, હત્યાની કોશિશ, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. એમાં પોલીસે તમામ એટલે કે 11 આરોપીને પકડી લીધા હતા અને બાદમાં એ બધાને જેલ હવાલે પણ કરવામાં આવ્યા હતા. હવે જે સમાચાર નવા આવ્યા છે એ મુજબ ગણેશ જાડેજા ઉપરાંત જયપાલસિંહ જાડેજા, ઇન્દ્રજીતસિંહ, દિગપાલસિંહ, પૃથ્વીરાજસિંહે જામીન પર છૂટવા માટે જૂનાગઢ કોર્ટમાં અરજી કરી હતી, જેના પર બંને પક્ષોની દલીલો બાદ કોર્ટે જામીન અરજી છે એને નામંજૂર કરી દીધી છે. એક મીડિયા રિપોર્ટ મુજબ ફરિયાદીના વકીલ દિનેશ પાત્રે જણાવ્યું કે આજે જૂનાગઢ કોર્ટ દ્વારા ગણેશ જાડેજા સહિત 5 આરોપીના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. આ કેસ મામલે ગણેશ જાડેજાના મળતિયાઓ વિરુદ્ધ અગાઉ જે FIR નોંધાયેલી હતી એ વિશે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું હતું. ગોંડલ વિસ્તારના લોકોમાં આ ટોળકીનો ભારે આતંક છે એ બાબતે પણ કોર્ટને લેખિત પુરાવા છે એ રજૂ કરવામાં આવ્યા હતા. આરોપી ગણેશ જાડેજાના માતા હાલ ભાજપના ધારાસભ્ય છે અને પિતા જયરાજસિંહ છે એ પૂર્વ ધારાસભ્ય છે, જે વગના કારણે આ કેસમાં કોઈ ખોટી ખલેલ ઊભી ન થાય એ માટે પણ કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પણ આ કેસમાં જૂનાગઢ પોલીસ તપાસ કરી રહી છે એનું સોગંદનામું પણ રજૂ કરવામાં આવ્યું હતું. આ બધી બાબતોને ધ્યાને લઈને ગણેશ જાડેજા સહિતના 5 આરોપીના જામીન માટેની જે અરજી છે એ કોર્ટે ફગાવી દીધી છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ માટે જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.